કેમ છો મિત્રો? વાણિજ્ય સંચાલનની આપણી આજની આ સફરમાં આપણા પ્રકરણ નંબર 10 જેના કેટલાક ટૂંકા પ્રશ્નો, MCQ, VSQ, તફાવત વગેરેની આપણે ચર્ચા કરી છે. તો મિત્રો આજની આ સફરને માણવા માટે તૈયાર થઈ જાઓ. પણ એ પહેલાં આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો આપણી આ સફરને શરૂ કરીએ.
પ્રકરણ 10ના કેટલાક આપણે એસક્યુ, એમસીક્યુ, બીએસક્યુ, ડિફરન્ટ અને પુનરુપ જોયા. મિત્રો, આ જ રીતે આપણે બધા જ પ્રકરણનું મટીરિયલ 1 by 1 મૂક્યું છે. અને મિત્રો, આપની જરૂરિયાત મુજબ આપણે હંમેશા હેલ્પરૂપ રહીશું. તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપને સીધો જ મેઇલ મળે અને માહિતી પણ મળે. એ વાતને અટકાવું છું. થેન્ક યુ. આભાર.